હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બાજરાના લોટનો રોટલો નહીં પણ રોટલી। તો રોટલો તો તમે ઘણીવાર ટ્રાય કર્યો હશે, પણ હવે તમે રોટલી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે। એકદમ સોફ્ટ રોટલીની જેમ જ મુલાયમ બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો અહીંયા આપણે સૌથી પહેલાં તાવડીને તપવા મૂકી દીધી છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી છે। જો તમારે લોટી પર કરવા હોય તો ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને તાવડી પર કરવા હોય તો મીડિયમ રાખવાની। તો આપણે અહીંયા 1 કપ બાજરીનો લોટ લઈ લીધો છે। તો અહીંયા મારું અડધા કપના માપે કપ હતો એટલે 1 કપ થયો છે, 2 કપ નાખ્યા એટલે। અને અડધી ચમચી મીઠું એડ કરીને બધું મિક્સ કરી દેશું અને પછી આપણે 1 ગ્લાસ પાણી લેશું। તો આખો ગ્લાસ આપણે એક સામટો અંદર એડ નથી કરવાનો, ધીરે ધીરે થોડું થોડું પાણી એડ કરીને આપણે એનો એકદમ સ્મૂથ લોટ બાંધી લેશું। જ્યારે તમે રોટલી વળો ત્યારે તમારે કોરા લોટની જરૂર ના પડે એવો આપણે લોટ બાંધશું અને લોટ બંધાઈ જાય પછી આવી રીતના અડધો સાઈડથી હાથમાં લઈને એની પર પાછો દબાઈને લોટ બાંધવાનો, એટલે આવો સરસ સ્મૂથ લોટ બનીને તૈયાર થઈ જશે। તો હવે આપણે એના 4 પીસ કરી લેશું, કેમ કે 1 કપમાંથી તમારે 4 જેવી રોટલી બની જશે। તો અહીં આપણે એકદમ નાની રોટલી નહીં બનાવી, મીડિયમ સાઈઝની બનાવીશું। તો આવી રીતના બધા ગુંડલા વાળી લેશું। તો ગુંડલા આપણા વળી ગયા છે અને હવે આપણે એક પાટલી બેલણ લઈને એને વણી લેશું। તો તમે જોઈ શકો છો કે લોટ આપણે એકદમ પરફેક્ટ છે, અટ્ટાની સાથે જે સરસ ઉપડી જાય છે। તો રોટલી આપણી વણીને તૈયાર છે। એને આપણે હવે તવી તપી ગઈ છે લોઢી, એમાં આપણે એડ કરી દઈશું અને સરસ મજાની બંને સાઈડ શેકી લેશું। જો તમારે આ રોટલી વણતી વખતે ચોટી જતું હોય તો કોરો લોટ થોડો સ્પ્રિંકલ કરી લેવાનો અને વણી લેવાની। તો એક રોટલી આપણી બનીને તૈયાર છે। આવી રીતના આપણે બધી રોટલીને વણીને સરસ મજાની શેકી લીધી છે। 4 રોટલી આપણી બાજરાના લોટની તૈયાર છે। તો હવે આપણે એને ઘી લગાવી લેશું। જો તમારે કોરી ખાવી હોય તો પણ ખાઈ શકાય, તો પણ એકદમ ટેસ્ટી લાગે છે। તો આ રોટલા તો બધાની સાથે ચાલે છે, કે ભરથા સાથે, ડુંગળી બટેકાનું શાક હોય, કોઈ પણ શાક સાથે રસાવાળું હોય, એમાં ખૂબ જ સરસ લાગે છે। તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે। તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં।